गुजरात नी डिनाइन न्यूज यूट्यूब चैनल ने सब्सक्राइब करी क्लिक करो, बेल आइकन करो अने मेड़वो विश्वभर ना न्यूज अपडेट। શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી પંડવાઈ સુગરમાં રાજ્ય સરકારના સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલે સત્તાનું સુકાન સંભાળતા સુગરે ઉત્તરોત્તર પ્રગતિ કરી છે। ઈશ્વરસિંહ પટેલની વહીવટી કુશળતાના કારણે આ સુગરે મહત્વનું સ્થાન પ્રાપ્ત કર્યું છે અને તેમણે ખેડૂતોના હિતમાં નિર્ણય લઈ ખેડૂતોને શેરડીના પોષણક્ષમ ભાવો આપી ખેડૂતોને સદ્ધર કરવા માટે પ્રયત્નશીલ રહ્યા છે। શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી પંડવાઈની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી જાહેર થઈ હતી, જેમાં ઉત્પાદક વિભાગમાં 15 અને બિન ઉત્પાદક વિભાગમાં 1 બેઠક મળી। કુલ 16 બેઠકની ચૂંટણી અધિકારી તરીકે અમૃતભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલે પોતાની પેનલના ઉમેદવારો ઉભા રાખ્યા હતા। જો કે તેમની પેનલ સામે કોઈ ઉમેદવારી પત્રો ન ભરાતા ઈશ્વરસિંહ પટેલની પેનલને ચૂંટણી અધિકારી અમૃતભાઈ પટેલે બિનહરીફ જાહેર કરી હતી। પેનલ બિનહરીફ જાહેર થતાં સમર્થકોએ સુગરના પટાંગણ ખાતે ફટાકડા ફોડી બિનહરીફ વરણીને વધાવી લઈ સંસ્થાના ચેરમેન અને સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ સહિતના ઉમેદવારોને શુભેચ્છાઓ પાઠવી હતી। ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ પંડવાઈની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીની જાહેર થયેલ કાર્યક્રમ મુજબ 3/12/20 રોજ 15 કલાકે માન્ય ઉમેદવારી પત્રોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલ। નિર્દિષ્ટ થયેલ કાર્યક્રમ મુજબ 4/12 થી 7/12/20 રોજ 15 કલાક સુધીમાં ઉમેદવારી પરત ખેંચવાનું નક્કી કરવામાં આવેલ। આજે 7/12/2020 રોજ 15 કલાક સુધીમાં ઉમેદવારી પત્ર પાછા ખેંચવાની અરજી આવેલ નથી, વાસ્તે હું અમૃતલાલ એચ પટેલ નીચે મુજબનો હુકમ કરું છું। હું અમૃતલાલ એચ પટેલ ચૂંટણી અધિકારી શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ પંડવાઈની સને 2020 ચૂંટણી સંદર્ભે સંસ્થાના પેટા કાયદા અને ચૂંટણીના નિયમો તથા સહકારી કાયદાને આધીન જાહેર કર્યું છું કે સંસ્થાના ઉત્પાદક વિભાગના 15 અને બિન ઉત્પાદક વિભાગના 1 મળી કુલ 16 ઝોનમાં 16 ઉમેદવારો જ માત્ર જે તે ઝોનમાં હરીફ ઉમેદવાર હતા, તેથી આ સાથે સામેલ પરિશિષ્ટ મુજબ 16 ઉમેદવારોને તેઓના નામ સામે જણાવેલ ઝોનની બેઠક ભરવા માટે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરું છું। ભરતભાઈ અંબાલાલભાઈ પટેલ, મુકામ ભડપોદરા, ઝોન 2 અરવિંદભાઈ નારણભાઈ પટેલ, મુકામ સિસોદરા, ઝોન 3 રમેશભાઈ રમેશચંદ્ર જસવંતરાય પટેલ, મુકામ માંગરોલ, ઝોન 4 ઈશ્વરસિંહ ઠાકોરભાઈ પટેલ, મુકામ કુડાદરા, ઝોન 5 યશવંતભાઈ ઉમેદભાઈ પટેલ, ગામ સુણેખોડ, ઝોન 6 નટવરભાઈ દયાભાઈ પટેલ, કંટિયાઝાડ, ઝોન 7 હર્ષદભાઈ લક્ષ્મણભાઈ પટેલ, મુકામ ઓભા જુના, ઝોન 8 હિતેન્દ્રભાઈ વનમાળીભાઈ પટેલ, મુકામ નગોઈ તાલુકા ઓલપાડ, ઝોન 9 વિનોદકુમાર નટવરલાલ પટેલ, મુકામ કદરામાં, ઝોન 10 મહિપતસિંહ નાઠુસિંહ વસી, મુકામ મહવેજ, ઝોન 11 શ્રી નટવરસિંહ નાઠુસિંહ અડમાર, મુકામ ગીજરમ, ઝોન 12 શ્રીમતી રસિકાબેન રમણભાઈ પટેલ, મુકામ સજોદ મહિલા અનામત, ઝોન 13 શ્રીમતી પાર્વતીબેન નટવરભાઈ પ્રજાપતિ, મુકામ માટીએડ મહિલા અનામત, ઝોન 14 નટવરભાઈ સગનભાઈ વસાવા, ગામ જૂના દીવા અનુસૂચિત જાતિ આદિજાતિ અનામત, ઝોન 15 જયેન્દ્રસિંહ ઉર્ફે જયદીપસિંહ પ્રભારસિંહ દેવદરા નાના અને સીમાંત ખેડૂત, અને બ વર્ગમાં બિન ઉત્પાદક જૂથ જેવા ઝોન 16 મહેશભાઈ મોટીભાઈ પટેલ વિઠ્ઠલવાડી કોસંબા। આ બિનહરીફ વરણી બાબતે ઈશ્વરસિંહ પટેલે સભાસદોનો આભાર માન્યો હતો। સહકારી ખાંડ ઉદ્યોગ મંત્રી લિમિટેડ પંડવાઈ એની સ્થાપના 1990 અંદર આ સુગર ફેક્ટરીની સ્થાપના અહીંયા પંડવા ખાતે કરવામાં આવી। એ પછી 1995 અંદર પ્રથમ ક્રશિંગ સિઝનની શરૂઆત કરી, પરંતુ એ નવું કારખાનું હોવાને કારણે પહેલા વર્ષે માંડ 7,000 જેવું પિલાણ કરી શક્યા હતા। નેક્સ્ટ સિઝન
1997 માં પણ અને 98 સુધી આ ફેક્ટરીને પૂરતો માલ ન મળવાને કારણે આખી સિઝન દરમિયાન જે 5 લાખ ટન જે પિલાણ થવું જોઈએ એની જગ્યાએ 1,40,000 જેટલું પિલાણ મારા અગાઉના વર્ષોમાં કરવામાં આવેલ 1998થી આ સંસ્થાની હું સતત 23 વર્ષથી ચેરમેન તરીકે આ સંસ્થામાં મારી ગવર્મેન્ટ નોમિની બોડી નિમણૂક કરવામાં આવેલી એ સમયની વાત કરું ત્યારે પૂરતા પ્રમાણમાં ખેડૂતો તરફી સીડી પણ નહોતી મળતી સાથે સાથે 40 કરોડ રૂપિયાનું આ ફેક્ટરીનું દેવું પણ હતું જ્યારે મારા 1998ની મારા શાસનની પહેલી સિઝનની અંદર આ વિસ્તારના ખેડૂતોને સમજાવીને અન્ય બાજુના તાલુકામાંથી પણ ખેડૂતોને સમજાવીને મારા પહેલાં જ પ્રથમ વર્ષે 4,03,000 સીડીનું પિલાણ કરવામાં આવ્યું બીજા વર્ષે 4,65,000 ટનનું પિલાણ કરવામાં આવ્યું અને ત્રીજા વર્ષથી કન્ટિન્યુઅસ 5 લાખથી ઉપરનું આ સંસ્થાની અંદર પિલાણની કામગીરી કરવામાં આવી મારા 1998થી 2002 સુધીના 4 વર્ષના ગાળાની અંદર દર વર્ષે 10-10 કરોડ રૂપિયા જે લોન લીધી હતી એ ભરપાઈ કરીને 4 વર્ષમાં 40 કરોડ દેવું પણ ભરપાઈ કર્યું એ જે સુગર ફેક્ટરી જે 2500 ટનનો જે પ્લાન્ટ હતો એ આજે મોડિફિકેશન કરીને વધારીને જે 2500નો પ્લાન્ટ હતો એનો આજે 4500 એટલે કે 4,500 ટનનું પિલાણ પર ડે કરી શકીએ છીએ એની સાથે સાથે 2007ની અંદર આ જે મોલાસીસ જે આમ રો મટીરિયલ એ મોલાસીસમાંથી ઇથેનોલ અને આલ્કોહોલ બનાવવા માટેનું પણ અમે અહીંયા પ્લાન્ટ નાખ્યો 2007માં એનું ખાતમુહૂર્ત કર્યું 2008ની અંદર એનું ઉદ્ઘાટન કરીને ટૂંકા ગાળામાં 1 વર્ષની અંદર ફેક્ટરીને ઇથેનોલની કામગીરીની પણ શરૂઆત કરી આજે 50,000 લિટર એ SDS બનાવીએ છીએ અને 40,000 લિટર ઇથેનોલ બનાવીએ છીએ આજે HPCL IOCL આ કંપની અંદર પેટ્રોલિયમ કંપની અંદર અમે ઇથેનોલ પહોંચાડીને જે રીતે પેટ્રોલના ભાવની પણ જે ભાવ વધી રહ્યા છે એની અંદર પેટ્રોલની અંદર જે કેન્દ્ર સરકારે જે નક્કી કર્યું કે 5% ઇથેનોલ એ આપણા ડીઝલ અને પેટ્રોલ નાખીને એના ભાવમાં પણ એ રહે અને આપણે જે હુંડિયામાં જે બહારથી જે આપણે મંગાવતા હતા ક્રૂડ ઓઇલ એમાં પણ આપણને એટલું ઓછું એ કરી શકે એને લઈને કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને પણ ફાયદો થઈ શકે એ પ્રકારની પણ કામગીરી કરી છે મેં જે પ્રકારના વાત કરી તે પ્રકારે આ જે તે સંસ્થા હોય એ સંસ્થાના કર્મચારીના બાળકોને ભણાવવાની જવાબદારી પણ જે તે સંસ્થાની હોય છે મારા અગાઉના વખતની અંદર કોસંબા સુગર ફેક્ટરીથી કોસંબા ગાડી ભરે કરાવીને કર્મચારીના બાળકોને ભણવા માટે લાવવા લઈ જવા માટે ગાડી ભરાની રાખી હતી પરંતુ આ વિસ્તારના બધા જ લોકોનું કહેવું એવું હતું કે જો અહીંયા જો સુગર ફેક્ટરીમાં જો સારા બનાવવામાં આવે તો આજુબાજુના સભાસદના દીકરા દીકરીઓ પણ અહીંયા પોતે અભ્યાસ કરી શકે અને કર્મચારીના બાળકો પણ અભ્યાસ કરી શકે એને લઈને એક શાળાનું આયોજન કર્યું અને શિશુથી 12 ધોરણ સુધીની શાળા અહીંયા કરી છે અને એમાં છેલ્લા કેટલાય વર્ષોથી 10મામાં અને 12મામાં 100% રિઝલ્ટ પણ આ શાળાનું પ્રાપ્ત થયું છે મિત્રો વધુ ન કહેતા છેલ્લા મારા 23 વર્ષના શાસનની જે પ્રકારની કામગીરી કરી ખેડૂતો મિત્રોને પણ કઈ રીતના વધારે ભાવ મળી શકે એ પ્રકારના પ્રયત્ન કરીને બને એટલા વધારે પોષકક્ષમ ભાવ મળે એ પ્રકારના આ છેલ્લા 23 વર્ષથી પ્રયત્નો અત્યારે પ્રયત્નમાં મને સફળતા પણ મળી છે આજે મને કહેતા આનંદ થાય છે કે આ પંડરસુગર ફેક્ટરીની અંદર 2 જિલ્લાના 6 તાલુકાના લોકો એટલે કે ભરૂચ જિલ્લાના હાંસોદ અંકલેશ્વર વાલિયા સુરત જિલ્લાના ઓરપાલ મંગરોળ અને માંડવી આ 6 તાલુકાનું કાર્યક્ષેત્ર છે લગભગ 400 જેટલા ગામો આ સુગર ફેક્ટરીના કાર્યક્ષેત્રમાં આવે છે અને 29,000 જેટલા સભાસદો આના શેર હોલ્ડરો છે ત્યારે જે પ્રકારે ખેડૂતોએ પણ છેલ્લા 23 વર્ષથી સહકાર આપીને પૂરતા પ્રમાણમાં શેરડી આપી છે અને એને લઈને અમે પોષણ ભાવ પણ આપી શક્યા છે જ્યારે અત્યારે તાજેતરમાં જ જે ઇલેક્શન જે હતું અને એ ઇલેક્શનની અંદર મારી પેનલ હતી અને સામે એક પણ ફોર્મ ન ભરાતા આ સુગર ફેક્ટરીમાં આજરોજ અમારી આખી પેનલ એ બિરેડ થયેલ છે ત્યારે તમામ સભાસદ ભાઈ બહેનો તમામ સહકારી આગેવાનો તમામ વડીલશ્રીઓ નામી અનામી તમામ લોકોનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર પણ માનું છું અને એમને અભિનંદન પણ આપું છું મારામાં જે વિશ્વાસ મૂક્યો છે વિશ્વાસ ક્યારે પણ તૂટો દેશ નહીં અને આવનાર દિવસોની અંદર પણ આનાથી પણ સારી કામગીરી કરશું એવું એમનું આપ સૌને ખાતરી આપું છું ધર્મેન્દ્ર પટેલ D9 ન્યૂઝ અંકલેશ્વર